हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે તમારા માટે એક ઝટપટ રેસીપી લઈને આવી છું। ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મગનું શાક। તો મગનું શાક બનાવવા માટે નથી તમારે મગ બાફવાના કે નથી તમારે વધારે કોઈ જાતની ઝંઝટ કરવાની। માત્ર એક જ સીટીમાં તમારું મગનું શાક તૈયાર થઈ જશે અને સ્વાદ તો એવો એક વખત બનાવશો ને તો ઘરમાં વારે વારે તમારે આ શાકની ડિમાન્ડ આવશે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ કોઈ પણ જાતની વધારાની ઝંઝટ વગર બનતું મગનું શાક। તો મગનું શાક બનાવવા માટે ગેસ પર કુકરમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું, સાથે અડધી ચમચી જીરું પણ ઉમેરી દઈશું। રાઈ અને જીરું થોડા ફૂટે એટલે અહીંયા મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, જેમાં 5 થી 6 કળી લસણ લીધેલું, 2 લીલા મરચાં અને 1 ટુકડો આદુનો આ રીતે અધકચરો ક્રશ કરી લીધો છે। ફાઇન પેસ્ટ નથી કરવાની। આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ રાઈ અને જીરું સાથે એકદમ સરસ સાંતળી લેશું। તો ફ્રેન્ડ્સ, આજ સુધી તમે અનેક વખત મગનું શાક બનાવ્યું હશે, પણ આજનું શાક એકદમ ઇન્સ્ટન્ટ, માત્ર તમારે એક જ સીટીમાં શાક તૈયાર થઈ જશે એવી રીતે તમારી સાથે આ રેસીપી શેર કરેલી છે। અહીંયા આદુ, મરચાં અને લસણ પણ એકદમ સરસ સંતળાઈ ગયા છે। તો 5 થી 6 મીઠા લીમડાના પાન આ રીતે ટુકડા કરીને લીધા છે, એ ઉમેરી દેશું અને સાથે થોડી હિંગ ઉમેરી દેશું। અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળીના ટુકડા કરીને લીધેલા છે, એ ઉમેરી દેશું। અત્યારે શાકમાં આપણે લસણ અને ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે, પણ જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળી વગર પણ આ શાક બહુ મસ્ત બનશે। તો ડુંગળી પણ આપણે સારી રીતે સાંતળી લઈશું। તો અહીંયા થોડી જ વારમાં ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે। તો એક મીડિયમ સાઇઝનું ટમેટું સમારીને લીધેલું છે, ટમેટાના ટુકડા પણ આપણે કુકરમાં ઉમેરી દઈશું। આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે। હવે ડુંગળી ટમેટા સાથે મસાલા કરી લેશું। મસાલામાં 1.5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું। લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ ઉમેરી શકો છો। આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કરેલો છે, એટલે લાલ મરચું તમારી રીતે તમારે ઉમેરી દેજો। તો 1.5 ચમચી લાલ મરચું પાવડર સાથે અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। આ શાક ઇન્સ્ટન્ટ તો બને જ છે, સાથે સ્વાદિષ્ટ પણ એકદમ બને છે। અહીંયા કુકરમાં ઉમેરેલી બધી જ સામગ્રી એકદમ સરસ સંતળાઈ ગઈ છે। તો અહીંયા મેં અડધો કપ મગ ઓવરનાઇટ પાણીમાં પલાળીને લીધેલા છે। અહીંયા તમે જુઓ કે હાથેથી કટ કરતા મગનો દાણો એકદમ કટ થઈ જાય છે, પણ જો તમારી પાસે ઓવરનાઇટ પલાળવાનો સમય ના હોય ને તો માત્ર 1 કલાક તમે ગરમ પાણીમાં મગ પલાળી દેજો, એટલે આ રીતે મગ પલળી જશે। હવે મગનું પાણી કાઢી નાખશું। ફરી એક વખત બધો જ મસાલો મિક્સ કરી લેશું। અહીંયા બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે તેલ અલગ પડવા માંડ્યું છે। તો હવે જે પલાળીને રાખેલા મગ છે એ કુકરમાં ઉમેરી દેશું। મગને પણ સારી રીતે સાંતળી લેશું। હમણાં કુકરમાં પાણી ઉમેરવાની ઉતાવળ નથી કરવાની, મગને મસાલા સાથે એકદમ સરસ સાંતળી લેવાના। અહીંયા થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે મગ પણ મસાલા સાથે એકદમ સરસ સંતળાઈ ગયા છે। કોઈ પણ શાક બનાવો, પાણી ઉમેરવાની બિલકુલ ઉતાવળ નહીં કરવાની। શાકને મસાલા સાથે એકદમ સરસ સાંતળી લેવાનું, પછી જ તેમાં પાણી ઉમેરવાનું। તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ તેલ અલગ પડવા માંડ્યું છે। હવે આપણે નાના અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું। મગનું શાક જો તમારે વધારે રસાવાળું કરવું હોય તો પાણીનું પ્રમાણ થોડું વધારે ઉમેરવાનું, પણ મારે અત્યારે લચકા જેવું મગનું શાક તૈયાર કરવાનું છે, એટલે પાણી મેં અડધા ગ્લાસ જેટલું ઉમેરેલું છે। અહીંયા બધું જ સરસ મિક્સ કરી દીધું છે। કુકરનું ઢાંકણ ઢાંકી અને માત્ર એક જ સીટી કરશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું। એક જ સીટીમાં આપણું શાક તૈયાર થઈ જશે। પણ ફ્રેન્ડ્સ, શાક તૈયાર થયા પછી એક એવો મસાલો ઉમેરવાનો છે ને કે શાકનો સ્વાદ 100 ગણો વધી જશે। અહીંયા કુકરમાં એક સીટી થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કુકરની હવા રિલીઝ થવા દેશું। કુકરમાં હવા રિલીઝ થઈ ગઈ છે, ચેક કરી લઈએ। શાકનું ઢાંકણ ખોલતા જ એટલી મસ્ત સુગંધ આવી રહી છે। અહીંયા તમે જોઈ શકો છો કે મગ એકદમ સરસ બફાઈ ગયા છે, પણ મગનો દાણો મેસી નથી થયેલો। હળવા હાથે આપણે ઉપર નીચે કરી લેશું। તમને આગળ જણાવેલ એમ આ શાકમાં આપણે 1 ચમચી દેશી ઘી ઉમેરશું। ઘી ઉમેરવાથી આ શાકનો સ્વાદ બહુ જ સરસ આવે છે, તો ખાસ ઉમેરવું। સાથે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું।
અને ચપટી જેટલો જ ગરમ મસાલો ઉમેરશું. હળવા હાથે મિક્સ કરી લેશું. તૈયાર છે સ્પેશિયલ રીતે બનતું મગનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે તમને મગના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.